એક મને પ્રસંગ યાદ આવ્યો, પૂજ્ય ડોંગરેજી મહારાજ એ દાદા આ વાત કરતા કે કાગડા કોઈ દી કાર હે આવે ની ચકલા ચૂથાઈ જાય એનો અર્થ શું એમ. એ ડોંગરેજી બાપા એક પ્રસંગ કીધેલો, માન સરોવરમાં હસલો ને હસલી બે એમ કહેવાય એક વાર સફર કરવા માટે નીકળે છે. હવે હંસ છે કે નહીં એ પણ હજી એ પ્રૂફ નથી, હજી સાબિત નથી ભાઈ. પણ એક આપણી એક એવી જૂની માન્યતા છે કે હંસ ધર્મનું પ્રતીક આવે એટલે એ આત્માને પણ હસલો કીધો છે. કોઈ પવિત્ર વ્યક્તિ હોય એને આપણે પરમહંસ કહી, એક હંસ શબ્દ આવી ગયો, બાકી હંસ કોઈ જોયો નથી અત્યાર સુધી. મેં કોઈ જોયો હોય એને મારો પ્રણામ. માન સરોવરે ઘણે જઈ આવ્યા છે, પૂછ્યો કે તમે હંસ ભાયા? ઘણી વસ્તુ નથી ભાઈ, આ પારસમણી ક્યાંય નથી. લોખંડને અડે ને સોનું થઈ જાય એવું પારસમણી લગભગ મેં નથી પડ્યો. પછી કોઈ જોયો હોય એને આપણે પ્રણામ, અને હોય તો હું વાત કરી યાર, અલગ નો વ્યાજ જઈએ આપણે પારસમણીને લઈને. લોખંડને અડે એટલે હોનું થઈ જાય. અત્યારે અમારે 1500 સ્ટીમ્બર પડી ને, એક એક સ્ટીમ્બરની 50,000 ટન વજન હોય એવી 1500 અત્યારે પડી. પારસમણી લઈને બધે ન અડાડી આવીએ ફટ ફટ ફટ, કેટલું હોનું થાય ગણતરી તો કરો. પણ એ પારસમણી કહી શકાય કોઈ મહાપુરુષ એવો હોય અને એને ન્યાય માટે તમે બોલાવો. તો એ કોઈનો પક્ષપાત કર્યા વગર એ માણસ એમ કહેવાય કે સાચો નિર્ણય આપે આને પરમહંસ. પારસમણી કોને કેવો? કે લોખંડ જેવો માણસ હોય, કોઈ દી કોઈને ઝૂક્યો ન હોય, પણ એને કોઈ મહાપુરુષનો સ્પર્શ થઈ જાય અને એ માણસ કોમળ થઈ જાય ત્યારે માનવાનું કારણ કોઈ પારસમણી અટી ગયું. બાકી પારસમણી હોય તો ભૂકા કાઢ નાખીએ આપણે. એમ હંસે કોઈ જોયા નથી, પણ પૂજ્ય દાદા ડોંગરેજી મહારાજ આ ઘણીવાર કથામાં એમ કહેવાય કે પ્રસંગ બોલતા કે હસલો ને હસલી માન સરોવરથી એમ કહેવાય કે એકવાર આકાશમાં સફર કરવા નીકળે છે. એ સફર કરતા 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 એમ કહેવાય કે ફરી વાર પાછા માન સરોવર તરફ પાછા ફર્યા, એમાં હામો કાગડો મળ્યો. કાગડાએ હંસલીનું બાવડું પકડ્યું. હંસ કહે છે, કાગડા મૂકી દે મારી હંસલી છે. કાગડો કે કોને કીધું આ તારી હંસલી છે? આ તો કાગડી છે. અરે ભાઈ મારી હસલી છે કે નહીં? આ કાગડી છે. હંસ એમ કે હસલી, કાગડો કે કાગડી, બેનો વિવાદ આવ્યો. ત્યારે કાગડે કીધું, તું કે ખોટું, હું કહું ખોટું, આપણે કામ કરી શું? આપણે આજના પંચને બોલાવી, પંચ જે નિર્ણય કરે એ પાકું. અને આજનું પંચ આવ્યું ફાળિયા ખંભે નાખે દરબાર. હું હલવાણા કે બસ આ હંસ એમ કે હસલી છે, અને કાગડો કે હું એમ કહું છું કે કાગડી છે. બોલો પંચ ત્રણેય કરીને કાગડો બોલ્યો, કાગડી કે હસલે? પંચ ફગી ગયો કે રહેવું કાગડા ભેગું, ખોટું આંખે થવું. બીડી ઓલવતા ઓલવતા કીધું, સે ધોળી પણ કહેવાય કાગડી ભાઈ. એમ કરીને રિફાળિયા નાખીને ઉપડ્યો પંચ. હંસ નારાજ બહુ થયો, હાય હાય આ દુનિયા, આ પંચ દરંગી દુનિયા તણા ધોખા કદી ધરશો નહીં, અને કાગળની નાવથી ભલા સાગર કદી તરશો નહીં. એ પંચ તો ત્યાંથી વયો ગયો, પણ હંસ નારાજ બહુ થયો. આવો નિર્ણય, મારી હસલી છે અને કાગડા ભેગી રહી નહીં શકે, હાચા મોતીડા ચણનારી છે, એ માઉસના લોચા નહીં ખાઈ શકે, અને મારે બચાવવી જોવે. અને હસલીને બચાવવા માટે એમ કહેવાય કે અંતે હંસ કોર્ટનો દરવાજો ખખડાયો, કોર્ટમાં કેસ મૂક્યો, કાગડા ઉપર વોરંટ ગયું. જે તારીખે કોર્ટમાં જવાનું હતું એને આગલે દી કાગડો જજની ઘીરે પહોંચી ગયો. બોલો જજને જઈને કીધું, ઓળખાણ પડે જજ સાહેબ? અરે કે તને કોણ ન ઓળખે, તને તો ઓળખીએ જ ને અમે, તું કાગડો. તકે એમ નહીં, બીજી રીતે ઓળખો. બીજી કઈ રીતે? કે હું પિતૃનો પ્રતિનિધિ, ભાદરવો મારા બાપનો. અને કોના માવતર ક્યાં એની મને ખબર હોય, એ કોના માવતર ક્યાં એ મને ખબર હોય એટલું કીધું. અને ન્યાયાધીશ એટલું બોલ્યા કે કાગડાભાઈ મારા માવતર ક્યાંય ખબર થાય, ખબર જ હોય ને, એટલે તમારી પાસે આવ્યો. કે મારા માવતરને ખબર છે કે હા ખબર છે મને, કે બતાવો. કે આજ નહીં, આવતીકાલે કોર્ટમાં મારો કેસ છે. પંચે પણ એ હસલીની કાગડી કરી છે, આપ પણ મારા તરફેણનો ચુકાદો આપી ગયો, એટલે હું તમને તમારા માવતર દેખાડી, માવતર જોવાની લાલચમાં જજ આંથળા બન્યા. કોર્ટ કચેરી ભરાણા
આમ હામી વકીલોની જપાજપી થઈ. અંતે ન્યાયાધીશને તેના માવતર જોતા થા. એણે પણ કાગડા બાજુ ચુકાદો આપી ટાક ભાંગી નાખી. હંસ ફરીવાર નારાજ થયો, ખાય હાય કાગડા કોઈ દી કારહે આવે નહીં, અહીંયા ચકલા ચુથાઈ જાય, દુનિયાની રીત છે જુદી, આ સમજી ન સમજાય. એ હંસ ન્યાલી ભાગ્યો ભાઈ, હંસ તો ભાગ્યો સાહેબ. પછી કાગડો ભાગ્યો, કાગડો ભાગ્યો ને જજે કીધું કે એ કાગેશ, કારણ કે જરૂર પડે ને એટલે નામમાં વિશ્લેષણ લાગી જાય. ગધેડો હોય તો કેવું, કેમ છો ગધેશભાઈ? જજે હાથ કર્યો કે એ કાગડા ભાઈ, ઉભાર્યો, હા સાહેબ, અરે મારા માવચર ઘરે ભૂલાઈ ગયો, સોરી, આવો મારી સાથે. એ આગળ કાગડો વાહે જજ સાહેબ, હાલતા હાલતા ગામની ગંદકી જ્યાં ભેગી થતી હતી, ગંદકી પાસે કાગડો આવીને ઉભો રહી ગયો. એ ગંદકીમાં બે જીવડા ખદબદતા હતા ભાઈ, એ બે જીવડા ખદબદતા હતા. એની સામે કાગડે ચાંસ લંબાવી ન્યાયાધીશને કીધું કે આમાં બે ખદબદ ને, કે હા, એક મમ્મી છે ને એક પપ્પા છે, દર્શન કરી લ્યો. એક બા છે ને બીજા બાપુજી છે, દર્શન કરો. ત્યારે હામેલી જવાબ આવ્યો કે કાગડા, હું જજ ને મારા માવતર આયા હોય. ત્યારે હામેલી જવાબ આવ્યો, સાહેબ, હસલી હસની જ હોય, એ કાગડાની કોઈ દી હોય નહીં, આવા ખોટા ચુકાદા આપે એના માવતર આયા ન હોય તો હોય ક્યાં ભલા માણા. હે, કહેવાનો અર્થ કે કાગડા કોઈ દી કારહે આવે નહીં, અહીંયા ચકલા ચુથાઈ જાય, દુનિયાની રીત છે જુદી, અહીં સમજી ન સમજાય. એક જણો સાત વાર ચોરીમાં પકડાનો, સાતમી વાર જામીન લેવા ગયો, જજ ખીજાણા ન્યાયાધીશ કે ધંધા ફેરવો, ધંધા ફેરવો, આ પાંચ વર્ષથી જોઉં છું, તું પાંચ વર્ષથી આનો આ ધંધો કરે છે. ઓલો કે તમારી બદલી ન થાય એમાં હું શું કરું? બોલો, એને જજની બદલી કરાવી હતી, બાકી કોડાને કઈ ફેરવું જ નહોતું. એ બાદ જ ફાટે ચડી જાય ત્યારે ઓજા ચોગાળા ચટકી જાય, અને કાગડા કોઈ દી કારહે આવે નહીં, અહીંયા ચકલા ચૂથાઈ જાય, દુનિયાની રીત છે જુદી, અહીંયા સમજી ના સમજાય. અને એમાં માણાને સમજો તો બહુ અઘરો, માણાને તો નથી નથી વાતો કરતા, પાત્રી વરે ત્યાં લગન ત્યાં, પણ હજી અમે ઓળખી ન હોય, ક્યાં ન ઓળખાય, ન ઓળખાય. એક ભાઈના પત્નીને હોસ્પિટલ લઈને ગયા ડૉક્ટર પાસે, એટલે ડોક્ટરે કીધું કે આ બીમાર છે, તો આપ જોવો જોઈએ, તપાસ કરો સાહેબ. એટલે ડોક્ટર સાહેબ તપાસ કરી કે આપણે ટાસ્કા જેવા કરી દો, એમાં શું વાંધો. એટલે ડોક્ટર સાહેબ તપાસ કરીને પછી કીધું બાટલો ચડાવવો પડશે કે જે હોય પણ તમે રેડી કરો. એટલે ડોક્ટર સાહેબને બાટલો ચડાવવો હતો, એટલે સોય લગાડવા માટે મહેનત કરતા હતા ડોક્ટર. જ્યાં સુધી બ્લડ ચાલુ ન થાય ત્યાં સુધી તો બાટલો ચાલુ ન થાય, એટલે અહીં બેલ્ટ બાંધ્યો. ડોક્ટર સાહેબે કીધું કડક મુઠ્ઠીવાળો બેન, કડક મુઠ્ઠીવાળો, પણ બેને લોટકા, અમુક અમુક બહુ લોટકા આવ્યો. આપણે આપણે હાઈવે ઉપર સારી હોટલો હોય અથવા તો રેલવે સ્ટેશને બધે વજન કાંઠા હોય ને, કાંટા ઉપર ઉભા રહ્યો ને રૂપિયો નાખો એટલે ફરુદ્દીન ચીઠી બારી આવે. હમણાં એ કાંટા બંધ થઈ ગયા, શું કામ? કાંટો બગડેલો હોય ને આપણે જઈએ રૂપિયો નાખીએ, રૂપિયો ફેલ જાય, ચીઠી ન નીકળે, હલવાઈ જાય, એ આપણે વ્યા જાય પછી કાંટો ચાલુ થઈ જાય. બીજો આવે, એ રૂપિયો નાખ્યો તો આપણો વજન કોકમાં નીકળે ડફ દઈને, એટલે તે તો કાંટા જ બંધ કર્યા, કોકના વજન કોકમાં જતા. હમણાં નવા કાંટા આવ્યા, કાંટા ઉપર ઉભા રહ્યો, રૂપિયો નાખો એટલે નંબર દેખાડ્યો, હમણાં એ કાંટા વ્યા ગયા, હાવ નવા કાંટા આવ્યા, કાંટા ઉપર ઉભા રહ્યો ને રૂપિયો નાખો એટલે કાંટો બોલે, 60 કિલો 100 ગ્રામ નીચે ઉતરો. બીજો આવે, એ રૂપિયો નાખે એટલે પાછો કાંટો બોલે, 80 કિલો 200 ગ્રામ નીચે ઉતરો. એમ એક બેન આવ્યા, કાંટા ઉપર ઉભા રહ્યા, રૂપિયો નાખ્યો તો કાંટો બોલ્યો, એ કહે રહ્યા એટલે બધા ન ચડો. બોલો, કાંટાની કેપેસિટી પૂર્યું થઈ જાય. એવા તો આપણે કોઈ સહેજ નહીં ગુજરાતમાં, કોઈ એવું સહેજ નહીં જાડું, આ તો વાત કરું હું, આપણે ગુજરાત ભારતમાં નથી લ્યો, જાણે જાપાની સુમો હોય. આ એક બેન સ્કૂલેથી આવ્યા જતા હતા ને, બાજુમાં બે છોકરા સ્કૂલ પહેલી સાથે આવ્યા જતા હતા, એમાં કોકે કીધું કે આ છોકરા તમારા છે કે ના, કેમ તમારી બાજુબાજુમાં દોડ્યા આવે? એ બેન ખીજાણા કે એ કેમ મારી બાજુબાજુમાં આલો, એ કે બાજુબાજુમાં ક્યાં આવીએ, સાંય સાંય આવીએ. બસ ગજું એમાં આપણે ગામડું ગામડા ગામમાં તો ઓલો છોકરો નાયા જોયા વગરનો સ્કૂલે ગયો ભાઈ, અને બિચાર થોડીક આમ જૂની શરદી છોકરાને હરળ હરળ, એટલે અહીંયા રૂપાના પતરા સોડ્યા હોય, ખેંચી ખેંચી એવો સરસ છોકરો, આવો સરસ, હો આમ નાકમાંથી કપાહ તોળાય. એમણે સ્કૂલે ગયો,
એટલે ટીચર બિચારા બેન ખીજાણા કે આમ ધંધા શું આખો, હાલ નીકળ નાઈ ધોને આવી જતા. થોડો રડતો રડતો ઘરે ગયો, તેની મમ્મી ખીજાણે કેમ બેટા રડશો, કે મારી શિક્ષિકા બેને કીધું કે તું ગંધાશો, તને ગંધાવાનું કીધું કે હા, મને કીધું કે નાય ના આવી છે ગંધાશો. હા ઓલા બેન ખીજાણ છોકરાનું બાવડું પકડીને સ્કૂલે આવે, કોને કીધું દેખાડ કેજો ઓલા બેન, કે બેન અહીંયા આવો તો તમે મારા છોકરા કાઢી મૂક્યો કા, ગંધાય છે એવું કીધું તા કા, હમણે લેજો બેન અહીંયા છોકરાને ભણવા મોકલજો, અમે હું ગાડવા નથી મોકલતા. અમે બેન રાજીનામું દીને મહેસાણા આવી ગયા, બોલો કે આ બધો નોકરો કરે એ જ દિશાએ. એટલે બેન ટૂંકમાં એટલા બધા લોટકા, કોઈ રીતે સોય લાગે નહીં. હજી કડક મુઠી વાળો બેન, હજી કડક, ત્રીજી વાર ડોક્ટર આમ ઠપાટ મારી, હા એના પતિનો મગજ ડોક્ટરને હાથ મૂક્યા, હું ક્યારેનો ફડાકા બોલાય, પૈણે પાંત્રી વર્ષે આજે અમે કોઈ દી તુકારો નથી કર્યો, તું મારી નજર સામે મૂક્યા. બોલો કે ભાઈ હું ડોક્ટર, હવે ડોક્ટર હાથ મૂકની, અરે ભાઈ હું નસ ગોતું છું, આ તારી બાજુમાં ઉભી, તાકે ઈ નહીં રગ ગોતું રગ. ઓલો કે મને પૈણે પાંત્રી વરે છે, મને હજી નથી જડી, તને ઘડીકમાં જડી જાય. અમુક માણા મરે તો રઘુ જડે નહીં ભલા માણા. એટલે અમારો કવિ લખે કે જે ઉજળા વિચારવાળી વ્યક્તિ છે, જે બીજાની માટે કંઈક સારું કરનારી, બીજાનું સારું સમજનારી, અથવા તો બીજાનું હિત કરનારી જે વ્યક્તિ છે, બીજાનું સારું જોઈ અને અંદરથી ખુશી થનારી જે હસ્તી છે, એને કોઈ દી તાવ નહીં આવે. આપણે તાવ હે ના આવે ખબર, બીજાની પ્રગતિ સ્વીકારવાની આપણામાં તેવડ નથી ને, એટલે તાવ આવે, નહીં તો તાવ ન આવે. ખરેખર તકલીફ આપ જો, આપણે કોઈ કોઈ પણ ને તમે જુઓ, બીજાને જ્યારે આપણા જ ગામનો હોય અને એ પ્રગતિ કરી જાય ને, પછી આપણા ગામમાં આવે, એટલે આપણે કોઈક બીજા કંઈક ફલાણા ભાઈ ગયા તો આપણે જે સ્વીકારી ન હોય કે શું કે અમારે અરે ભણતો, આપણે કે ભણતો પણ અત્યારે સમજો જમાવે, અમારે ભેગો સડી પહેરતો, હવે લેંઘો પહેરે તારે બાપનું જાય હું ઈ કે, અને હજી તને ન ગમતો કાલથી બરો મોટો પહેરાવી છો એટલે તારે એમાં જ હવાઈ હોય. બીજાની પ્રગતિને સ્વીકારવી એ મોટામાં મોટી એમ કહેવાય કે એ પરમાત્માની કૃપા છે. તમારા નાકરાને જ કોઈ વ્યક્તિ હોય અને બે મિત્રો બહાર રહેતા હોય અને એને સારું થાય અને તમે વાંચીતા એમ કહેવાય કે ત્યાંથી નીકળો, તમે એને બોલતાય ન હો પણ કોઈ તમને દેખાડે કે ફલાણી ઓફિસ ફલાણા ભાઈની છે અને અંદરથી ઉંબળકો આવે કે હે ભગવાન હજી આપ્યું ને, એની કરતા એને 10 ગણું દેજે. મારા ગામનો છે, આજ ભલે અમે બોલતા નથી પણ કાલે એની પાસે અમારે બોલતા થશું તો કોક દી એની પાસે બેહવા થાય, હજી એને તું મારા બાપ આપજે. આવો વિચાર આવવા મળે ત્યારે માનજો કાસ ફરક, એ પછી ઓલાને આપે કે ન આપે પણ ભગવાન આપણને આપે ખરો કે આને આને આની અંદર છે લે રખડી લ્યો, અને જેટલા લે રખડ્યા છે ને એને જ ભગવાન આપે, મીઠાને આપતો નથી. રામ રામ કરો, વળ ખાઈ ખાઈને મરી ગયા ઘણા, પીડ્યા પીડ્યા ફેવી ગયું મારે દીકરાને ફેવી ગયું. આપણે કે ફલાણા ભાઈ એમને ખબર છે કેમ રૂપિયા વાળા ચાય, તો તને ખબર હશે તો તું એવું શરૂ કરી, તને વાંધો હું છે એમની ઓળખી, એ ઓળખવામાં ઓળખવા વાહે રહી ગયો, એ બીજાને ઓળખવામાં પોતાની જાતને ન ઓળખી શક્યો. કવિ કાક બાપુની એક કવિતા છે, એ જે એની ભેળા રે એ બેસનારા પણ એ ભરમાના રે મોટા નાતવિયા.
નારા પણ ભરમાણા મોટાના તળિયા નો મળ્યા ને જેનું તળિયું નો મળે ને એને જ મોટો કહેવાય તળિયું મળી જાય ને મોટો નો કહેવાય સાગરને આપણે મોટો કહી છે શું કામ એનું તળિયું મળતું નથી ભાઈ મહાપુરુષોએ આ મૃત્યુને પણ મહાન કીધું છે શું કામ કારણ કે મૃત્યુનું તળિયું મળતું નથી ક્યારે ડફ દીને આપણે વૈયા જવાનું જવાનું છે વાત ફાઈનલ છે ક્યારે જવાનું છે એ ખબર નથી પણ મૃત્યુ ઉપર 10 કલાક બોલીએ કાય પણ એ તો આવે ત્યારે ખબર પડે એ કઈ અનુભવ કરવાની સીધ નથી હા પણ અનુભવ ઘણા એમ કહે કે મૃત્યુ પેલા અંદરથી એમ આ બધું સંભળાતું બંધ થઈ જાય ને ફિલ્મ આડી હામી આવે ને આખી જિંદગી જે કઈ કર્યું હોય આ કીધું કોને કારણ કે અનુભવ છો એ પછી કોઈ આપણી પાસે આવ્યા નહીં હોય કોઈ ફિલ્મ જેને જોઈએ છે એ જ પાસે આવ્યા જ નથી કોઈ આ બીજું કીધું કોને એ નથી હજી સમજાતું એ અનુભવ કરવાની સીધ જ નથી ભાઈ મને તો એવું લાગે છે કે જેમ આપણને નીંદર આવી જાય ને એવી જ રીતે મૃત્યુ આવતું હશે કારણ કે આપણે હોઈ ગયા પછી એવું જ લાગે મરી ગયા કોના દીકરા છે ક્યાં હુતા છે શું ધંધો કરે છે કોઈને ક્યાં ખબર છે જાગી તરત કહો કે હાલે લે આપણે તો ફલાણા ભાઈ હાલે ને પ્રોગ્રામ બાકી છે મરીશું આગળ મૃત્યુ આપણે એ અનુભવ એટલો થાય કે નીંદર આવી જાય એમ જ થતું હશે પાછા જાગીએ એટલે બીજો અવતાર નહીં નવા ખેલ સુધારો આવી જાય તો જ લેર આવે ને બીજી વાત કે તમે તમારી હાલ ફેરવીએ કો તમારા વાળની સ્ટાઇલ આપણે ફેરવીએ કે આપણે બધા કપડાની સ્ટાઇલ ફેરવીએ કે વાણિયા બોલી ફેરવી એકી ભાષા ફેરવી એકી તમે આખું જીવન ફેરવી શકો 100% પણ તમારો સ્વભાવ ન ફેરવી શકો કારણ કે એ કંપની ફિટિંગ્સ હારે આવેલું છે ઘણી બધી વસ્તુ કંપની ફિટિંગ્સ ક્રોધ ઈર્ષા વટ અભિમાન અહંકાર આ બધું હારે આવે કંપની ફિટિંગ તમે કહો એ કઈ રીતે તેનો સોખો અર્થ નાનો એવું બાળક હોય એ નાનો ભાઈ એક બાળક હોય બીજું નાનો ભાઈ હોય આ બે ભાઈઓ હારે રમતા હોય એમાં નાનું બાળક હોય એના પ્રત્યે માં વધારે ધ્યાન દે કામે કેવું હોય માં સીધી નાના ભાઈને ઘોડિયેલી તેડવા જાય તો ઓલું ધોળીને મોટું હાલતા શીખ્યું હોય એ પેલા ખોળામાં નથી ગળી જતું ઈર્ષા કરતા કોને શીખવાડ્યું એને અથવા તો એ રિહાઈને બેસી જાય વટ કરીને બેસી જાય બધું ઢોળી ફોડી નાખે આ ક્રોધ એને કોને શીખવાડ્યો કારણ કે હારે આવેલો છે ને કંપની ફિટિંગ કોઈ દી કારીગરથી સારું ન થાય કંપની ફોડ હોય ને કારીગરથી ન એ તો પાછું કંપનીમાં જાય ત્યારે જ મેળ આવે સ્વભાવ ફરે નહીં સાહેબ સ્વભાવ ન ફરે કોઈ હા દરબારે દહ ખૂન કરી નાખ્યા બે ત્રણ બેઠા બધા આવીશ પછી હું થયું સાહેબ પછી એને એમ થયું કે હા આપણાથી પાપ થઈ ગયું એટલે કોઈ હારા બ્રાહ્મણને મળે બ્રાહ્મણને કીધું કે આવી રીતનું થઈ ગયું છે હવે હું કરું ત્યાં હરદ્વાર ભેગા થઈ જાવ દરબાર ગંગાજીમાં ખોખોળિયું ખાઈ લો તમારો જો પ્રશ્યાપાત કરો હરદ્વાર ગયા ગંગામાં સ્નાન કર્યું ને આઠે કોઠે દીવા છે હા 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 શીતળતા મળી પછી તો સંસાર મીઠા લાગ્યો કોઈ હારા સદગુરુ મળી ગયા ને એ પછી તો અહીંયા આવવાનું જ માંડી ભાઈ અબ હમ ગંગા કે ઘાટ મેં રહેંગે ભાષા ફરી ગઈ અને ભાઈ કોઈ હારા સદગુરુ મળી જાય ને એમાં ગંગાનો કાંઠો આપણે કહેવત છે જુનાગઢ વિસ્તારમાં તમે 20 વર્ષ ગીધ રહીને તો સિદ્ધ થઈ જાય એમ ગંગાના તટ ઉપર ખાલી તમે ખખોળિયું ખાઈ લ્યો હાથા દિલથી હટરો કટરો હાડરો જો તટ ગંગા જાય તો એના કુળમાં કોઈથી ભૂત ને હરજે ભાગીરથી એક ખાલી માણસનું હાડક્યું પગી જાય તો એની 71 પેઢી તરી જાય તો સ્વયં માણસ ન્યા રોકાઈ જાય એને કેટલી શાંતિ અડ ભાઈ એ તો પછી ઉપડી ગઈ હાવ ભાઈ સરપંચ હાથમાં માળા લઈ લીધી હારા સદગુરુ મળી ગયા ગંભીરસિંહમાંથી ગંભીરાનંદ બની ગયા શ્રી શ્રી 1008 સ્વામી ગંભીરાનંદજી
फलाना फलाना अखाड़ा। 20 वर्ष भाई साधना करी, शिवने शिवने तार बांधी, हाची भक्ति लागी। 20 वर्ष ज्या पछी आपणे कहेवत छे ने खांडियो मरे तो मारवाड़ हामू जोवे। पछी एम थयुं के हवे वतन पे एक घुमरा लगा लू, हमारी जो जन्मभूमि है उसको वंदन कर ले। अन बाबा पथारे गामे हामिया किर्यान, हे तमने को किड़िया तबला बांध्यान, शेरी वाला आवे सजा करू ने बाबा आवो ने बाबा आम दाजा जाए। शून्यमा योगा नहीं वटी गेला, खूब रोकाणा गामे गामे वो वखाण कर्या, तमे गाम तार्यू बापू? हा तार लिया गाम को। पछी थोड़ोक समय थयो पछी कीधु अच्छा मैं हरिद्वार की ओर फिर हमारे अखाड़े पे चला जाना है, हमको हमको लंबा जाना है। गाम ने कीधु बापू अहीं बाजू में एक आश्रम हतो ने हमणां बापू शेती गया, आश्रम खाली पड़ो, हवे हरिद्वार न जाव होय तो थोड़ूक आम जन्मभूमि ने पण पवित्र करो अने अहीं जमाओ। अच्छा बेटा रुक जाता हूं। बापू रोकाई गया, अरे रोज सत्संग हाले भाई, रुपयो तो अडवानो ज नहीं। हा हाचा साधु रुपया न ले, दक्षिणा न ले, एने दक्षिणा हूं लेना देने, खंभे जोड़ी हुए ना नानी एवी, एम अलग जोड़ी खलक खजाना हो हकीकत। आ तमने आ बधाने खबर ज हशे, एमां खरेखर हूं होय खबर, जोड़ी ने एने अलग जोड़ी खलक खजाना कहेवाय। ई कुटिया रहता होय साहेब, अने 10 मेहमान आवे कि अच्छा बेटा बैठो पानी पियो, मैं अभी आता हूं, खाने के बाद जाने का है सबको। एटलू कहीने बापू गाम में आवी आवे, दुकानदार ने एम कहे कि इतना आटा दे दो, इतना खांड दे दो, इतना गोल दे दो, इतना तेल दे दो, ये सामग्री तैयार थी जाने के। अच्छा बेटा बोल दो कितना बिल हुआ, तो एम कहे बापू 500 रुपया थे, एटले जोड़ी में हाथ नाखे एटले 500 ज आवे, पर बापू पोते जाए तो एवो ज कोई बापू ने टाइम से नहीं। अलग जोड़ी खलक खजाना गांजा फिर्या होय, એમાં જોવાઈ જાય ને એમાં બીજી વસ્તુ નખાઈ જાય છે ત્યારે એ સિદ્ધિ વહી જાય છે, હોય ઘડીક। એટલે બાપુ તો એ ભજન કરે ને ટૂંકમાં રોકાણા, રોજ રાતે માણસોના સત્સંગ હાલે ને એમાં એક દી એકાદશીની રાત હાથમાં રામસાગર રહી ગયેલો નતું ભાઈ, અને રામસાગર ઉપર ભજનનો તાર લગાડો ને આંખમાંથી આહુડાની ધારું થતી જાય, જીવડો રંગાઈ ગયેલો ભાઈ। હોટાવડા છીએ અમે વાટના, મૂળદાસ બાપુના ભજન સીડ્યા, અને બરોબર એમ કહેવાય સંતવાણીના પોતાના ભજનનો તાર લાગેલો એમાં ચોર આવ્યો। હન બાપુને કોણી મારી કહે ભજનનો દીકરો થામાં હોય એ કાઠને નકર આકડે બીજી થાહે, કારણ કે આ બીજી કરીને તો ગયા થા, એમાં ઓલે કીધું બીજી થાહે, હન તારનો થરેરાટો આવ્યો। એને કીધું કે વાલા કુછ હૈ નહીં મેરે પાસ ભજન હૈ, લૂંટના હૈ તો ભજન લૂંટ લે, મંજીરા લેકે બેઠ જા મેરે સામને, મંજીરા ન લે તો ઠીક હૈ, જી જી કર હા હા કર ભજન લૂંટ। પધારો બાપુ, બોલાય સોરે પાછી કોણી મારી કે હવે કાઢને નીતે આગળ બીજી થાય, બીજી વાર કીધું બીજી થાય, એમ તુંબડા માલે હાથ ધીરે ધીરે મળ્યો ધીર જાવ, કે વાલા કહું છું ભજને સડ્યા છે ભજન કરવા દે મારા બાપ, બીજી તો હવે થવાની છે થાય, ત્રીજી વાર ભાઈ સાધુને કોણી મારી કે કાઢીને નકર બીજી થાય, તા તો રામસાગર ફરી ગયો, તુંબડું નાખ્યું ભીતમાં વાહડો કર્યો છૂટો, બે સોરને એક એક વાહમાં નાખ્યા સોરને લાંબા કરી દીધા, એમાં એક સોર પીડ્યો પીડ્યો બોલ્યો ગંભીરજી બાપુ કે નહીં, બાપુ નહીં દાંત આવી ગયા, કા ઓળખી કેમ ગયો મને ગામ નથી ઓળખી એક્યું, બાપુ મીડે હાથ ખખેરવાલો વાહણો ફાટી ગયો ઉભો, એને કીધું કે મારી નહીં અહીંયા બધા કે બાપુ મારશે હવે ન મારો અહીંયા, મને તું ઈ કે તને તને ઓળખાણ કેમ પડી ગયા, એમ તું ઓળખી કેમ ગયો, એ કે બાપુ તમારી દાઢી વધી ગઈ, તમારા વાળ વધી ગયા બાપુ, 20 વર્ષ થઈ ગયા, તમારી બોલી ફરી ગઈ,
પણ બાપુ હજી તમારે હાથ રોટી એ નહીં રહ્યો, કહેવાનો મારો સૂરી છે સાહેબ, ભજન કરવું છે, કરવા નથી દેતા. તમારો સ્વભાવ ફરી જાય ત્યારે માનજો સદગુરુની પરમ કૃપા. એટલે મારો કવિ લખે કે એની ભેળા વસનારા પણ ફરમાણા આવા મોટાના તળિયા નો મળ્યા. તમે રોજ એને હારે એ નહીં, રોજ હારે રહેનારો તો પૂરો ઓળખી જ નો કે સાહેબ, બહુ નજીક રહેતો હોય ને એ કોઈ દી નો ઓળખી કે, કારણ કે એને હારે રહેવાનું અભિમાન એને ઓળખવાની દે. તમારે આખે આખું સ્ટેજ જોવું હોય તો અમુક અંતર જરૂરી છે, બાકી તમે અહીં સ્ટેજની નજીક બેસી જાઓ તમે મને ન જોઈ શકો. હવે નીચે બેસી જાઓ નજીક તો સ્ટેજ તમને દેખાશે નહીં. શું કામ? એ નજીકતા જે છે એ માણસને પૂર્ણતા જોવા ન દે. ભગવાન કૃષ્ણએ ગીતા જેવો ઉપદેશ આપ્યો એના ઉપરથી જ મને એવું લાગે કે અર્જુન રોજ કૃષ્ણની ભેળો રહેતો હતો ત્યારે કૃષ્ણને ઓળખી નહીં શક્યો હોય ત્યારે જ ભગવાનને વિરાટ રૂપ દેખાડવું પડ્યું છે ને, કે મને શું સમજેશ? અને ક્યારનો હું પાર્થને કહું છું, ક્યારનો અર્જુનને કહું છું, હે પાર્થ હું કહું એમ કર, તમામ ધર્મ છોડી મારે શરણે આવી જા, યોગક્ષમ કુશળની તમામ જવાબદારી હું આપું, એટલા એટલા યોગ સમજાવું છતાં અર્જુન માનતો નથી. એનો અર્થ એ છે કે હું પરિબ્રહ્મ છું એ અર્જુનને ખબર નથી. આ મામા ફૂઈનો સમજેશ મને. ત્યારે ભગવાનને વિરાટ રૂપ દેખાડવું પડ્યું છે ને કુરુક્ષેત્રના મેદાનમાં. કે વાલા તારા એ વિરાટ રૂપને જોઈ ધના મારો કહેવાનો અર્થ એ છે કે એ પૂર્ણ ઓળખી નહીં શક્યો હોય. અને જ્યારે અર્જુને પૂર્ણ રીતે પરમાત્માને જોયા ત્યારે ધનંજય અર્જુન ધ્રુજી ગયો કે આહા, હું ખોટો ચિંતા કરું છું, જગતનો તાત મારો રથ હાકે છે, મારે બીવાનું શું હોય? એટલે કાગ બાપુ લખે છે કે એની ભેળા વસનારા પણ ભરમાણા મોટાના તળિયાનો મળ્યા. લાંબા ઝાડ હોય ને એને વાવાઝોડાની બહુ બીક લાગે. શું કામ? એને એની જેવું ઝાડ તૈયાર ન, એની જેવું થડ બીજું કરી ન શકે, પણ વડલાને વાવાઝોડાની બીક ન લાગે. શું કામ? એનામાં એક બીજી તેવડ છે કે એક થડ હોય ને એવું બીજું એને કરતા આવડે છે. અમુક વડલા એવા હોય એનું સાચું થડ કયું છે એ જોઈ ન શકો, એવા એવા ઘેઘૂર હોય. એનો અર્થ એ છે કે એ વડની અંદર પોતા જેવો કોઈક ઉભો બીજો થાય તો રાજી થવાની એનામાં તેવડ છે ને, એટલે એને વાવાઝોડા નડતા નથી. ભલા બાકી નજીકતા જીવે એ નજીક રહેનારો માણસ ગાયના આસણની અંદર જ ઈતડી ચોટી હોય, દૂધની નજીકમાં નજીક કોઈ જીવતું હોય તો ઈતડી જીવે, આસણમાં ચોટી હોય પણ એ દૂધ પ્રાપ્ત ન કરી શકે દૂધની નજીક હોવા છતાં. એ હોય આસણમાં, હોય દૂધની નજીક, પણ પીવે લોહી, કારણ કે એનો સ્વભાવ લોહી પીવાનો છે, કોઈ દૂધ પ્રાપ્ત ન કરી શકે. એટલે કવિ કાક બાપુ લખે કે એની ભેળા વસનારા પણ ભરમાણા મોટાના તળિયા ન મળ્યા. ઓળખવો બહુ અઘરો, એ બીજાને છોડો આપણી જાતને નથી ઓળખીએ ક્યાં,
આના હાથે એક એક તલવારના ઝાટકે દહ દહના માથા હેઠા નાખી દે એવી જોમ હોય જે કાંડામાં. એ શેલે રકાબી ન પકડીએ કે મને વાટકામ સા દેજો. એ વાટકામ આપો તો હિલોળે સીડી હોય, જાણે દરિયો છો હોય અંદર. પૂજ્ય મોરારી બાપુ હમણાં બહુ સારું બોલ્યા કે માછલી ઘર જે હોય એની અંદર જે માછલી આપણે મૂકી, ઈ માછલી ઈ જે પાણી છે ઈ એના મને દરિયો છે એવું સ્વીકારવામાં કેટલી તકલીફ પડતી છે, તો હજી જીવી શક્તિ છે ને એમાં, કે આ મારા માટે દરિયો છે. એ સ્વીકારવું એ બહુ અઘરું છે. બાકી આ ઓળખી નહીં કહે. અમારો શાહીબાગ પોલીસ ગ્રાઉન્ડમાં અમદાવાદમાં પ્રોગ્રામ, પોલીસે સન્માન રાખેલું, ડીજે પાંડે સાહેબ અને એડિશનર આપણા સૈયદ સાહેબ, નિવૃત્ત થવાની જે બે ત્રણ મહિનાની વાર હતી ને મારું સન્માન રાખ્યું પોલીસે. સાયલ જ હતી, બીજું કઈ નહોતું. સાયલ બહુ સારી હતી, બહુ સાયલ સરસ. એ અમારો ખેરાલુમાં પ્રોગ્રામ ને એલાઉન્સમાં સન્માન સમારંભ ચાલતો હતો ખેરાલુમાં, અને એલાઉન્સમાં કે આપણે જે ડોયરાના કલાકાર આવ્યા છે ભાઈ માયાભાઈ આહિર, એમનો ગામના સરપંચ સાયલ ઓઢાડીને સન્માન કરશે. તે સરપંચ આવ્યા ટેજ માથે, સાયલ લીધી, પછી આમ ખુલ્લી કરીને ઉભા રહ્યા, આમ ઉભા રહ્યો, આમ બાર માથે ઉભા. આમ થોડીક વાર લાગી એટલે સાયલ મને ઓઢાડી નહીં, એટલે હું આમ જોયા કરું કા. એકવાર ઉભો થયો એને હામો ઘડીક ઉભો રહ્યો, મને સાયલ ન ઓઢાડી, પાછો હું બેહી ગયો. પછી મારથી ન રહ્યો, મેં કીધું ભાઈ ઓઢાડો તો ખરા, મને કે સુઈ જાઓ પછી ઓઢાડો ને ભાઈ, મને મને અહીંયા લાંબો કરવો છે. શાહીબાગમાં સાહેબ સન્માન બહુ સરસ, બહુ મજા આવી હતી. એટલે બહુ સારી સાયલ હતી. ટૂંકમાં ગયા શાળામાં જવાહરભાઈ, મને ઠંડી લાગતી હતી એટલે ઘરે મેં કીધું સારી સાયલ છે ચાલો ને ઓઢીએ. એટલે ઓઢીને હૂતો, જેવો હૂતો ને ત્યાંથી એકલી હુંહુડિયું જ વાગે અંદર, હરોળ હરોળ. મેં તો હકેલીને છોકરાને આપી દીધી, મેં કીધું હાલો બેટા જાગરણ હોય તેથી કાઢજો, આ આ હોવાની સાયલ નથી, આ જાગવાની સાયલ. કારણ કે પોલીસ છે પણ જાગૃત છે ને, મિલિટરી પોલીસ આ બધું જાગૃત છે. શિક્ષકો તો ગમે ત્યારે ક્લાસમાં હોઈ જાય તો હાલે, આનાથી હોવાય નહીં. માઇન્ડ બિચારા ઘેરે આવ્યા હોય ને હજી પોતાની યુનિફોર્મ બદલાવી ને હજી જમવા બેઠા હોય ત્યાં રિંગ વાગે, એ બે જણા ભાગી જાય, આ ભાગ્યા પાછા. જાગૃત છે પોલીસ. ઓલા બેંક લૂંટવા ગયા બે જણા, આમ તો દસ જણા હતા પણ મેન બે, સીધા બેંક મેનેજરને કાઢી નાખો બધું એમ કરીને, કડીમાં હાથ નાખ્યો પિસ્તોલ ભૂલાઈ ગયેલી, રિવોલ્વર ઉગીને પગી ગયા થોડીને ઉતાવળી, લસકાઈ ગયા કારણ કે હવે શું કરું, કઈ સેત આવ્યું નહીં કડીમાં. એટલે મેનેજર કે શું છું ભાઈ, એ કે પિસ્તોલ ભૂલી ગયા, કાલ દેખાડી દેજો જઈને ઉપાડો બધું. લાવ્યા નથી એટલું છે ને, બચી ગયા અમે ત્યાં, લઈ જાઓ કાલ દેખાડી દેજો પિસ્તોલ. અને પછી ન હોય તો માલ પાછો દઈ દેજો, પછી કઈ એમ ન હાલે બાપુ. એ બધું લઈને વૈયા ગયા, એમાંથી પાછા બે પાછા ફેર્યા કેશિયર ને, એને કીધું બે ગાડીમાં. બોલે કે ભાઈ અમે આપી દીધું, અમે ના નથી પડતા, મેનેજરે કીધું એટલે બધું આપી દીધું, એમાં પછી અમારું શું કામ. એ કે હાલો બે જાઓ ગાડીમાં બે જણા, કે પણ છે હું, અમારું શું કામ છે, કે અમે બધા પણ છે, ગણશે કોણ રૂપિયા, મારો બાપ બે ગણવા વાળા ને એટલે થઈ ગયા. બોલો